वंदे मातरम विद्यार्थी मित्रों, प्रश्न नंबर 17 गया भाग में अपने प्रश्न नंबर 16 सुधी जोयुं हतुं। हवे अपने आगळ जोईए। नीचे आपेला कोष्टक में केटलाक शब्दों छुपाया छे, आ शब्दों मांथी केटलाक पाठ में छे, केटलाक पाठ में नथी। बन्ने शब्द ने जुदा पाड़ो। अपने एक कोष्टक आपेलुं छे, अहीं आपणने बे शब्द जुदा पाड़वाना छे, पाठ में आवता शब्द अने पाठ में न आवता शब्द। जे आवता होय एने आ बॉक्स में लखवाना छे, जे पाठ में न आवता होय ई शब्द ने आ बॉक्स में लखवाना छे। तो आपणे पहेला शब्द जोईए त्यारे हमेशा पहेला आपणे आडी लीटी थी शुरुआत करवानी। तो आडी लीटी पहेला जोवानी। तो आडी लाइन में जोईए तो पहेली लाइन में नथी, बीजी लाइन में पण नथी, त्रीजी में नथी, चौथी में पण नथी, अने पांचमी लाइन में आपणे देखाय छे एक शब्द सीता। तो आ शब्द ने अपने अहीं पाठ में आवतो शब्द छे एटले अपने अहीं लखीशुं सीता। त्यार पछी हवे आडी लाइन जोवाई जाय एटले हवे अपने ऊभी लाइन शुरू करवानी। तो पहेला ऊभी लाइन में तो अहीं जोईए आपणने देखाय छे वानर। तो वानर छे ए पाठ में आवतो शब्द छे एटले अपने अहीं लखीशुं वानर। एवी ज रीते बीजी लाइन में जोईए तो बीजी लाइन में अहीं आपणने एक शब्द देखाय छे वन। तो वन छे ए पण पाठ में आवतो शब्द छे तो आपणे अहीं लखीशुं वन। त्रीजी लाइन में जोईए तो त्रीजी लाइन में पण एक शब्द नथी, चौथी लाइन में नथी, अने पांचमी लाइन में छे मंत्री। तो आ पाठ में आवतो शब्द छे एटले आपणे अहीं लखीशुं मंत्री। त्यार पछीनी छेली लाइन में जोईए तो अहीं छे मासी। तो मासी पाठ में क्यांय आवतो शब्द नथी तो आ भाग में लखीशुं आपणे मासी। नीचे जोईए तो भारत, तो बीजो शब्द मळ्यो आपणने भारत। भारत पण क्यांय पाठ में आवतो शब्द नथी तो आपणे आ भाग में लखीशुं। हवे आडी अने ऊभी लाइन पूरी थाय पछी आपणे क्रॉस में लाइन जोती जवानी। આવી રીતે જોતો જવાનું આપણે। તો અહીંયા આપણને પહેલો એક શબ્દ દેખાય છે લંકા। તો લંકા પાઠમાં આવતો શબ્દ છે એટલે આપણે અહીંયા લખીશું લંકા। આગળ જોઈએ તો અહીંયા આપણને દેખાય છે હનુમાન। તો આ તો પાઠમાં આવતો જ શબ્દ છે એટલે આપણે લખીશું અહીંયા હનુમાન। જો કે અહીંયા આવી જ ગયું છે એટલે આપણે અહીંયા લખવાની જરૂર નથી। પછી અહીંયા આપણે જોઈએ તો આપણને અહીંયા દેખાય છે નવો શબ્દ એક વાવ। તો આપણે અહીંયા લખીશું વા, પાઠમાં આવતો શબ્દ નથી એટલે આપણે વાવને આ સાઈડ લખીશું વાવ। ત્યાર પછી અહીંયા શબ્દ એક છે આગ। તો આપણે અહીંયા લખીશું પાઠમાં આવતા શબ્દમાં આગ। તો પાઠમાં આવતા શબ્દ આપણને મળ્યા હનુમાન, સીતા, વાનર, વન, મંત્રી, લંકા અને આગ। અને નહીં આવતા શબ્દોમાં સમુદ્ર, માસી, ભારત અને વાવ, જેમાં આપણે હજી સમુદ્રને શોધીને ગોળ કરવાનું બાકી છે। તો આપણે પહેલા સમુદ્રને શોધીને ગોળ કરીએ। તો અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેકને કારણે દ્ર નો ટ્ર થઈ ગયો છે તો આપણે અહીંયા પહેલા દ્ર કરીએ પછી અહીંયા આપણને દેખાય છે સમુદ્ર। હવે જોઈએ પ્રશ્ન નંબર 18। નીચેનું વાક્ય કોણ બોલી શકે તે કૌંસમાંથી પસંદ કરીને લખો। તો આપણને વાક્ય આપેલા છે એમાંથી કોણ બોલે છે એ આપણે લખવાનું છે। પહેલું વાક્ય છે હું મારી જાતે તમારી સભામાં નથી આવ્યો। તો આ વાક્ય કોણ બોલે છે, રાવણ, સૈનિક કે હનુમાન? તો આ વાક્ય બોલે છે હનુમાન। બીજું છે મને તો અશોક વાટિકામાં કેળા ખાવાની મજા પડી ગઈ હતી। તો આ વાક્ય બોલે છે સૈનિક, હનુમાન કે મંત્રી? તો અહીંયા પણ આવશે હનુમાન। ત્રીજું આ વાનરનો ગર્વ ઉતારવો પડશે, રાવણ, સૈનિક કે મંત્રી? તો આ વાક્ય બોલે છે રાવણ। ચાર બીજા રાજ્યના મહેમાન સાથે સારો જ વ્યવહાર કરવો જોઈએ, તો આ વાક્ય બોલે છે હનુમાન। પાંચ આ વાનરને નિર્બળ સમજીને મેં ભૂલ કરી, તો આ વાક્ય બોલે છે રાવણ। છ લે આ તેલ ગાભા પર રેડી દે,
तो आ वाक्य बोले छे सैनिक। सात, हवे तो रावण नु आसन पण सळगावू। आ वाक्य कोण बोले छे? हनुमान। आठ, ओ बाप रे, आवडी मोटी पूछड़ी, मने तो बीक लागे छे। आ वाक्य कोण बोले छे? सैनिक। नौ, मारी वात मानी होत तो आ आग न लागी होत। तो आ वाक्य बोले छे हनुमान। दस, भागो भाई, दरिया मां भागो, आ वानर तो आखू गाम सळगावी देशे। तो आ वाक्य बोले छे सैनिक। पछी प्रश्न नंबर 19, नीचे बे बे शब्दों आप्या छे, उदाहरण मुजब वाक्य बनावो। दाखला तरीके आपणे अहीं पूछे तळाव अने ऊंडू, तेना ઉપરથી વાક્ય પહેલા તળાવ વિશે બનાવ્યું, આ તળાવ છે, પછી ઊંડું આ સાથે લેતું જવાનું, તો કે આ તળાવ ઊંડું છે। એટલે આવી રીતે આપણે નીચે બીજા શબ્દો આપેલા છે એના વાક્ય આપણે બનાવવાના છે। તો પહેલું છે નદી અને ઊંડી, તો આપણે પહેલા લખીશું આ નદી છે, અને બીજું વાક્ય લખીશું આ નદી ઊંડી છે। બાજુમાં આપ્યું છે દરિયો ઊંડો, तो अहीं पहला आपणे लखीशुं आ दरियो छे, आ दरियो छे। नीचे लखीशुं आ दरियो ऊंडो छे। त्रण नंबर उपर आप्युं छे कूदका अने ऊंचा, तो लखीए आपणे, तो एमां लखशुं रमेशे कूदको लगाव्यो, रमेशे कूदको लगाव्यो। ऊंचा लखवू होय तो रमेशे त्रण फूट ऊंचो कूदको लगाव्यो, रमेशे त्रण फूट ऊंचो कूदको लगाव्यो। चार नंबर उपर आपेलू छे जंगल गाढ, तो एमां वाक्य बनशे अमे जंगलमां गया। हवे गाढनो उपयोग करवानो छे, तो वाक्य बनशे अमे गाढ जंगल मां गया, अमे गाढ जंगल मां गया। लांबो अने खूब, पांच नंबर उपर आपेलो छे, तो आपणे लखीशुं नवीने लांबो कूदको लगाव्यो। અને ખૂબને લઈએ તો નવીને ખૂબ લાંબો કૂદકો લગાવ્યો। પછી છ નંબર ઉપર દૂર અને, તો અમે એકબીજાથી દૂર ઊભા હતા, અમે એકબીજાથી દૂર ઊભા હતા। અને જોડીએ તો હું અને જ્યોત્સના દૂર ઊભા હતા। સાત નંબર ઉપર છે છત્રી અને ધોધમાર, તો આ છત્રી છે। વાક્ય પછી ધોધમાર અને છત્રી બંને લેવું હોય તો છત્રી ધોધમાર વરસાદથી રક્ષણ કરે છે। આઠ નંબર પોપટ અને લીલો, તો આ પોપટ છે, પોપટનો રંગ લીલો છે, એટલે પોપટ અને લીલો બંને આવી ગયું। નવ, ઠંડી ગુલાબી, તો મને ઠંડી ગમે છે। અને ગુલાબી સાથે લેવું હોય તો મને ગુલાબી ઠંડી ગમે છે। દસ, મોરપીચ રંગબેરંગી, તો આ મોરપીચ છે, અને રંગબેરંગી સાથે લેવું હોય તો આ મોરપીચ રંગબેરંગી છે।
હવે જોઈએ પ્રશ્ન નંબર 20. નીચેના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો આપણને અહીંયા કેટલાક શબ્દ આપેલા છે એનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાના છે. તો ચાલો આપણે શબ્દોના ઉપયોગ કરીને વાક્ય બનાવીએ. એક, રાજસભા. કેટલાક સૈનિકો હનુમાનને દોરડાથી બાંધીને રાજસભામાં આવે છે? બે, આજ્ઞા. રાવણે સૈનિકોને આજ્ઞા કરી કે આ વાનરને હમણાં જ જેલમાં પૂરો. ત્રણ, પૂછાસન. હનુમાનને હાથની એક આંગળી ખેંચી પૂંછડીને ગોળ ગોળ ગોઠવી પૂછાસન બનાવ્યું. ચાર, અભિમાન. રાવણે સૈનિકોને કહ્યું આ અભિમાની વાનરની પૂંછડી સળગાવી દો. પછી પાંચ, પરાક્રમ. જેવી પૂંછડી સળગી કે તરત હનુમાને પોતાનું પરાક્રમ શરૂ કર્યું. છ, નાસભાગ. હનુમાન જ્યાં જ્યાં ગયા ત્યાં આગ લગાડી આથી સૈનિકોમાં નાસભાગ મચી ગઈ. પછી સાત, સૈનિક. સૈનિકે રાવણને કહ્યું કે મહારાજ આ માણસે આખી અશોક વાટિકા ખેદાન મેદાન કરી નાખી છે. આઠ, રાજમહેલ. હનુમાન સળગતી પૂંછડી સાથે રાજમહેલના બીજા મકાનો તરફ ગયા. નવ, ગૂંચળા. હનુમાને પોતાની પૂંછડીને લાંબી કરી ગોળ ગૂંચળાની જેમ ગોઠવવા માંડી. દસ, મંત્રી. મંત્રીએ રાવણને કહ્યું મહારાજ મહેમાનને બેસવા આસન આપવું જોઈએ. અગિયાર, આદેશ. રાવણે સૈનિકોને આદેશ આપ્યો આ વાનરની પૂંછડી સળગાવી દો. બાર, છલાંગ. હનુમાન છલાંગ મારી પૂછાસન પર બેસી ગયા. તેર, દરિયો. હનુમાને દરિયો ઓળંગીને લંકામાં પ્રવેશ કર્યો. પ્રશ્ન નંબર 21. નીચે આપેલા ગીતને પૂર્ણ કરો. આપણને અહીંયા કાવ્ય પંક્તિ આપી છે, આપણે પૂર્ણ કરવાની છે. તો જોઈએ. હનુમાનજી દેજો સંદેશો મારા રામને. આટલું કેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. અશોક વનમાં ઝૂરી રહી છું, રામના વિયોગની વેદના સહુ છું. વહેલા મોકલજો રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. લંકાની નગરી તો સોને મઢેલી, રાક્ષસોની ભૂમિ છે દગા ભરેલી. એવું કહેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. લંકાની નગરીનો રાજા રાવણ છે, 10 એના મસ્તકને 20 એના હાથ છે. ચેતાવી દેજો મારા રામને, હનુમાનજી દેજો સંદેશો મારા રામને. કોણ સંદેશો આપે છે? આ સીતા માતા હનુમાનજીને સંદેશો આપે છે કે રામજીને આ સંદેશો પહોંચાડજો. તો હવે જોઈએ પ્રશ્ન નંબર 22. નીચેના પ્રશ્નોના એક શબ્દમાં જવાબ લખો. તો પહેલો સવાલ છે, સીતાજી હનુમાન સાથે કોને સંદેશો મોકલે છે? તો સીતાજી હનુમાનજીની સાથે રામને સંદેશો મોકલે છે. બીજો સવાલ, સીતાજી ક્યાં વનમાં છે? તો સીતાજી અશોકવનમાં છે. તો ત્યાં જવાબ આવશે અશોકવનમાં. ત્રણ, સીતાજી શું સહન કરી રહ્યા છે? તો રામનો વિયોગ. ચાર, લંકાના રાજા કોણ છે? તો લંકાના રાજા રાવણ છે. પાંચ, લંકાની ભૂમિ કોની છે? તો લંકાની ભૂમિ છે રાક્ષસોની ભૂમિ છે. પ્રશ્ન નંબર 23. યોગ્ય શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. પહેલું, રામને સંદેશો ખાલી જગ્યા આપશે. કોણ આપશે? હનુમાન. બે, સીતાજી ખાલી જગ્યા વનમાં છે. સીતાજી અશોકવનમાં છે. ત્રણ, સીતાજી ખાલી જગ્યાને વહેલા મોકલવાનું કહે છે. તો સીતાજી રામને વહેલા મોકલવાનું કહે છે. ચાર, ખાલી જગ્યા નગરી સોનાથી મઢેલી છે. તો ત્યાં આવશે લંકાની નગરી. પાંચ, રાવણને ખાલી જગ્યા મસ્તક અને ખાલી જગ્યા હાથ છે. તો 10 મસ્તક અને 20 હાથ છે. પ્રશ્ન નંબર 24. નીચેના વિધાનો સામે ખરા કે ખોટાની નિશાની કરો. તો પહેલું છે, હનુમાનજી રાવણનો સંદેશો લઈને આવ્યા હતા. તો આ વિધાન ખોટું છે, રામનો સંદેશો લઈને આવ્યા હતા.
બે સીતાજી લંકાના મહેલમાં બેઠા હતા. તો મહેલમાં બેઠા હતા? ના, અશોકવનમાં બેઠા હતા. એટલે આ વિધાન ખોટું. ત્રણ, સીતાજી રામના વિયોગની વેદના સહન કરે છે. તો આ વિધાન સાચું. રાક્ષસોની ભૂમિ દગાથી ભરેલી છે. તો આ વિધાન સાચું. લંકા નગરીનો રાજા રાવણ છે. તો આ વિધાન સાચું. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો આ ભાગ પૂરો થાય છે. હવે પછીનો આગળનો આપણે પ્રશ્ન નંબર 25 નવા ભાગમાં જોઈશું. ત્યાં સુધી આવજો. વંદે માતરમ.